गोंडल नाम आवता ज एनो लोहियार इतिहास अने बे जूथ जयरासिंह जाडेजा अने अनिरुद्ध सिंह जाडेजा याद आवे। आजे कोई इतिहास नी वात नथी करी, ए तो जग जाय छे, पण हवे फरी एक वार आ इतिहास दोहरावानी धीरे धीरे शुरुआत थती होय तेवुं लागी रह्युं छे। तारीख 22 ડિસેમ્બરના રોજ રીબડા ખાતે લેવા પાટીદાર સમાજનું મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે। પૂર્વ ધારાસભ્ય જયરાસિંહ જાડેજા અને વર્તમાન ધારાસભ્ય ગીતાબાના પુત્રના ગણેશ ગોંડલ ગ્રુપ અને જય સરદાર યુવા ટીમ દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે। કાર્યક્રમને લઈને રીબડામાં તડામાર તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે। હવે આ આયોજન પહેલા જ ગોંડલમાં રાજકારણ ગરમાયું છે, કારણ કે અનિરુદ્ધસિંહ જાડેજાના ગઢ રીબડામાં આયોજિત પાટીદાર સમાજના મહાસંમેલનને જયરાસિંહ જાડેજા જૂથનું પીઠબળ છે। જો કે આ આયોજન પહેલા જ કોંગ્રેસે આનો વિરોધ કરવાનો શરૂ કરી દીધો છે। ગોંડલ શહેર કોંગ્રેસ પ્રમુખ આશિષ કુંજાડિયાએ તો કહી દીધું છે કે આ સંમેલન લેવા પાટીદાર સમાજને અને અન્ય સમાજને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ છે। ભૂતકાળમાં લેવા સમાજના અનેક યુવાનોની રાજકીય હત્યાઓ થઈ છે। હાલમાં લેવા પાટીદાર સમાજ ગોંડલમાં શાંતિથી જીવી રહ્યો છે, ત્યારે આવા સંમેલનથી સમાજને ઉશ્કેરવાનો પ્રયાસ કરાઈ રહ્યો છે। ત્યારે હવે આ સંમેલનને કારણે ફરી એકવાર ગોંડલમાં બે જૂથ વચ્ચે જંગ જામે તેવી શક્યતાઓ છે। તમને જણાવી દઈએ કે ગોંડલમાં ગત વિધાનસભા ચૂંટણીમાં જયરાસિંહ જાડેજા જૂથ અને રીબડાના અનિરુદ્ધસિંહ જાડેજા જૂથ વચ્ચે ટિકિટને લઈને ખૂબ જ ખેંચતાણ હતી। બાદમાં ચૂંટણીમાં પણ જયરાસિંહ જાડેજા ગ્રુપ અને રીબડા ગ્રુપ સામે સામે આવી ગયા હતા। પત્ની ગીતાબા જાડેજાના વિજય બાદ જયરાસિંહ જાડેજાએ અનિરુદ્ધસિંહ જાડેજાના ગ્રુપને ખતમ કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી। ત્યારે ક્ષત્રિય અને પટેલોના કારણે ચર્ચામાં રહેતા આ વિસ્તારમાં આ એક સંમેલનને કારણે ફરી ગરમાવો આવે તેવી શક્યતાઓ છે। તમને અમારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી જણાવજો। આ સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। આભાર।